हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण परमेश्वर की जरूरत पड़ा। સર્વે ભક્તોને મારા હરે કૃષ્ણ અને મારા દંડવત પ્રણામ. આપ સૌનું શ્રીમદ ભાગવતમના ગુજરાતીમાં સવારના ક્લાસમાં જે રાધા ગોવિંદના મંદિર કોલાઈ બેંગલુરુ તરફથી લેવાય છે તેમાં હાર્દિક સ્વાગત છે. આપને આ ભાવભીનું આમંત્રણ હિઝ ગ્રેસ શ્રી નમનિષ્ઠ દાસ પ્રભુજી અને હિઝ ગ્રેસ શ્રી ધર્મેશ્વર દાસ પ્રભુજી તરફથી ખાસ આપવામાં આવ્યું છે. શરૂઆત આપણે પ્રાર્થનાથી કરીશું. પ્રાર્થના હું બોલાવીશ અને પછી પરેશ શાહ પ્રભુજી આપ ઓમ નમો ભગવતે વાસુદેવાય થી આપ ઉપાડી લેશો અને પછી બધાને ત્રણ હા આપણે શ્રીમદ ભાગવતમના જે ગ્લોરિફિકેશન ના શ્લોક છે અને ગ્રેટિટ્યુડ ના એ આપ બોલાવજો બધાને. ફાવશે ને? હરે કૃષ્ણ પ્રભુ. हरे कृष्ण प्रभु जी. હરે કૃષ્ણ મુકેશ કાપડિયા પ્રભુજી. કેમ છો? મજામાં આવી ગયા? હા સાહેબ, મજામાં. વન્ડરફુલ વન્ડરફુલ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરોન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકम्. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ श्री रूपम सागर जातम सगण गणातन्वितम तम सजीवम साद्वैतम सावधूतम परिजन सहितम श्री कृष्ण चैतन्य देवम श्री राधा कृष्ण पादान सगण ललिताम श्री विशाखान्विशांश. हे कृष्ण करुणा सिंधु दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी निति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी विचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 हरे, राम हरे राम हरे राम, राम राम हरे राम हरे. हरे हरे. हरे कृष्ण टू एवरीवन. परेश प्रभु जी, गो हाँ अहेड प्रभु. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते भगवते देवाय। वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम ओम नमो नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय. ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय. जन्मादस्य यतो अन्वयादितिरस चार्ते स्वरा. जन्म जन्माद्यस्य जन्मदयतो यतो नवयतिरात् अन्वयादितरतः
चाहेष्वभिघ्नः स्वराट् स्वराट् तेने ब्रह्महृदाय आदिकवये मोहन्ति यः तेने तेने ब्रह्महृदाय आदिकवये मोहन्ति सूरयः तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा तेजो तेजो वारिमृदां यथा विनिमयो यत्र यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि धाम्ना धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि धर्मः प्रोजितकैत्रवोऽत्र परमो निर्मत्सराणां सताम् धर्मः प्रोदितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम् वेद्यमवास्तवमत्र वस्तु शिवदम् तापत्रयो मूलम् वेद्यमवास्तवमत्र वस्तु शिवतम् तापत्रयोन्मूलनम् श्रीमद्भागवते महामुनिकृते किं वा परेश्वरः श्रीमद्भागवते महामुनिकृते किं वा परैश्वरः सद्यो रुद्यवरुध्यते प्रकृतिभिः शुश्रूषुभिः योरुद्यवरुध्यते प्रकृतिभिः शुश्रूषुभिः तत्क्षणात् निगमकल्पतरोगलितं फलम् सुखमुखादमृतवद्रव्युतम् निगमकल्पतरोर्गलितं फलम् सुखमुखादमृतं संयुतम् पिबत भागवते महामुनिकृते पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिका भुवि भावुकाः पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिका भुवि भावुकाः नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवी ततो शृण्वतां स्वकथाः कृष्ण पुण्या शृण्वतां स्वकथाः कृष्ण पुण्यश्रवणकीर्तनः हृदयंस्तो भद्राणि विदुनोति सुरीक्षताम् नष्ट प्रायेष्वभद्रेषु
नित्यं भागवत सेवया न न च शब्दप्रायेषु नित्यं भागवत सेवया भगवच्च श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवत्य उत्तमश्लोके भवति भवति नैष्ठिकी। नैष्ठिकी। થેન્ક યુ વેરી મચ પરેશ પ્રભુજી. બહુ જ સુંદર રીતે આપે આજે ગવડાવ્યું. થેન્ક્સ. મારા ગળવાનો ભરોસો થોડો આજે બી ઓછો છે, પણ અત્યારે ઘણું સારું છે એટલે હોપફુલી આપણને વાંધો નહીં આવે. કીર્તિમાન સચિપુત્ર પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. આજના જપા વોરિયર્સ ના નામ અમને જણાવો પ્લીઝ. પૂર્ણિમા ગૌરાંગી માતાજી, આનંદ પ્રદા ગોપાલિની માતાજી, નૈના નડિયાદરા માતાજી, નિર્મલા બારોટ માતાજી, હિરણમય કેસરી માતાજી, કુમુદ સપ્તર્ષિ માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, જીતેન્દ્ર ગોપેશ પ્રભુજી, ઉર્મિલા સાધુ માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, વ્રજરાની વિનીતા માતાજી, વિમલા વ્રજરાની માતાજી, જયશ્રી બા પરમાર માતાજી, મોના અંધારિયા માતાજી, મિત્ર વૃંદા સુમુખી માતાજી, ભાવ સિંધુ શ્રી ચૈતન્ય પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, ઉષાબેન માતાજી, વેલુબા વાઘેલા પ્રભુજી, કીર્તિ ભાવસાર માતાજી, શશી ઉદેશી માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, કોમલ ગોર માતાજી, હેમલતા સોરઠિયા માતાજી, ગોર ગુરુનાથ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, કૃષ્ણા કૃપાલય પ્રભુજી, બેતલ વસિયા માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, જિગીશા પટેલ માતાજી, ઉપત મોરવાડિયા પ્રભુજી, નૈના ઠક્કર માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, વિશાલ ત્રિવેદી પ્રભુજી, અલ્પા ગોર માતાજી, મીરા ભટ્ટ માતાજી, દિગ્નેશ ત્રિવેદી પ્રભુજી, નૈનેશ કરકર પ્રભુજી, હરપ્રિયા વિમલા માતાજી, જિજ્ઞાસા પિત્રોડા માતાજી, વિશાલ આહિર પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, મનમોહન મોહનસિંહ પ્રભુજી, દયાન્વિતા હરિણી માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, કૃપાલી લાડવા માતાજી, હેમા માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, મીનલ ઠક્કર માતાજી, ટોટલ 55 હતા પ્રભુજી. હરે કૃષ્ણ. વન્ડરફુલ વન્ડરફુલ. સવારના જપ કરવા એ ઘણી સુંદર વસ્તુ છે અને પ્રભુની કૃપા હોય તો જ થઈ શકે. આ સૌ જપા વોરિયર્સ ને ખૂબ ખૂબ અભિનંદન સાથે પ્રભુને અભ્યર્થના અને પ્રાર્થના કે તેઓ સૌને નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત થાય. શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજો, વિસર્ગ, અધ્યાય 6, પુરુષ સુક્ત ની પૃષ્ઠિ. શ્લોક કમ્પેરેટિવલી ઘણો સરળ છે અને શબ્દો બી બહુ અઘરા નથી. બે અંગ છે અને વૃષોપલક્ષ્યતે ક્વચિન મે મનસો મૃષા ગતિ ઋષિકાળી પતંદ્ય સત્પતે. વૈ ક્વચિન મે મનસો મૃષા ગતિ ન મે ઋષિકાળી પતંદ્ય સત્પતે યન્મે હૃદૌત્કંઠ્યવતા શ્રુતો હરિ. આ મીટરમાં આપણે સરળતાથી ગાઈ શકીએ તેમ છીએ. અમરીશ પ્રભુજી, તમે શરૂઆત કરાવશો આજે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. 4 ચરણમાં છે ને એટલે થોડો રાગ બદલી શકાય. મીટર આપણને સૂટ થાય એ પ્રમાણે રાખવું, કોઈ વાંધો નહીં.
न भारती में मृषोपलभ्ये न वै क्वचिन्मे मनसो मृषा गतिः न भारती में भारती में मृषोपलभ्यते न मे गमोपलभ्यते क्वचिन्मे नवे मनसो मृषा क्वचिन्मे मनसो मृता गतिः न मे ऋषिकाणि पतन्यसत्यपे मयन्मे हृदोत्कण्ठ वक्ता द्रुतो हरि न मे नवे ऋषिकाणि पतन्य सत्पथे जन्मे तन्मे रदोत्कण्ठयवता भारती में अंगमुषोपत्यरुक्षते न वै क्वचिन्मे मनसो मृषा गतिः न भारती में गमोपलभ्यते नवे मनसो न मे ऋषिकाणि तन्यसत्पथे यन्मेरदित्यस्तथ्यवता दुतो हरि न न मे मे ऋषिकाणि पतन्य सत्पथे तन्मे प्रभुजी છે ને હાજી. લાઈન થોડો હે? વાંચવામાં છે તમે સ્લાઇડ જે બનાવો ને એ વખતે એઝ ઇટ ઇઝ પીડીએફ ફોર્મ રાખશો ને તો વાંધો નહીં આવે આ થોડા લાંબા ને પાતળા અક્ષર થઈ જાય છે અચ્છા અચ્છા ડિફોલ્ટ જાય છે તો એ થઈ જાય વાંચવામાં. અચ્છા ઇલ્યુઝન થતું હોય તો આપણે સ્લાઇડ ને થોડી નાની રાખીએ એટલી મોટી ન કરી હા ફેલાઈ જતું હોય એવું લાગે પ્રભુજી એટલે હેજી આમ ફેલાઈ જતા હોય ને અક્ષર એવું લાગે એમ એટલે આડા નાના લાગે. લાગે બહુ. બરાબર આડા લાગે સમજી ગયો પ્રભુજી અક્ષર થોડાક આમ ઓલા સ્લાઇડ હરખી સીધી રહે ને તો દેખાવામાં દબાઈ સહેલા દબાઈ દબાઈ જાય છે હા. અક્ષર હું કરું? દબાઈ જાય છે. બરાબર આ કેવું રહેશે હા બસ હા હા બરાબર છે. બરાબર છે. ચાલો પ્રભુજી न भारती में अंगमृषोपलक्ष्यते न वे क्वचिन्मे मनसो मृषा गतिः ન भारती में ગમયોપલક્ષ્યતે नवे न मे ऋषिकाणि पतनत्य सत्पथे यन्मे रुदक्तौ कण्ठयवता धृतो हरिः ન મે ऋषिकाणि पतन्य सत्पथे यन्मेरुदोत्कण्ठयवता धृतो हरिः न भारती में गमृतोपलभ्यते न वे क्वचिन्मे मनसो मृषा गमृषोपलभ्यते न मे ऋषिकाणि पतन्यसत्पथे यन्मे हृदोत्कण्ठयवता द्रुतो हरि ન મે न भारती में अंगमृषोपलक्ष्यते न वै क्वचिन्मे मनसो मृषा गतिः भारती
न मे ऋषिकाणि पतन्यस्य तत्पथे यन्मे हृदौ कंसयवता द्रुतो हरिः न मे સરસ બોલાવ્યું છે વ્યાસ પ્રભુ, સરસ. ન ભારતી મે અંગમૃષોપલક્ષ્યતે ન વે ક્વચિન મે મનસો મૃષા ગતિ ન ન મે ઋષિકાણી પતંત્ય સત્પથે યન્મે હૃદોત્કંઠયવતા ધૃતો ન મે ન ભારતી મેંગમૃષોપલક્ષ્યતે ન વે ક્વચિન મે મનસો મૃષા ગતિ ન ન મે ઋષિકાણિ પતંત્ય સત્પથે યન્મે હૃદોત્કંઠયવતા ધૃતો હરિ ન મે ઋષિકાણિ પતન્ત્ય સત્પથે न भारती मेघमूसोपलक्ष्यते न वै क्वचिन्मे मनसो मृषा गतिः न मे ऋषिकाणि पठन्त्य सत्पथे यन्मे हृदयोत्कण्ठयावता धृतो हरि ન મે न भारती मेऽङ्गमृषोपलक्ष्यते न वै क्वचिन्मे मनसो मृषा गतिः ન न मे ऋषिकाणि पतन्त्य सत्पथे यन्मे हृदोत्कण्ठयवता द्रुतो हरिः ન મે ન ભારતી મે અંગમૂસોપલક્ષ્યતે ન વે ક્વચિન્મે મનસો મૃષા ગતિ ન ભારતી મે અંગમૂસોપલક્ષ્યતે ન વૈ ક્વચિન્મે મનસો મૃષા ગતિ ન મે ઋષિકાણિ પતન્ત્ય સત્પથે यन्मे रदोत्कण्ठ्यव्रता धृतो हरिः न मे ऋषिकाणि पतन्त्य सत्पथे यन्मे हृदोत्कण्ठयवता धृतो हरि न भारती मेऽङ्गमृषोपलक्ष्यते न वे क्वचिन्मे मनसो मृषा गतिः
न भारती में गमृतोपलक्ष्यते नवे वै में गतिः न मे ऋषिकाणि पत्यान्त सत्पथे यन्मे हृदोक्ता कण्ठयवता धृतो हरि न मे ऋषिकाणि पतन्ति सत्पथे न भारती में अंगमृषा उपलक्ष्यते न वे क्वचित् मे मनस मृषा गतिः न भारती भारतीपलक्ष्यते न मे ऋषिकाणि पतन्त्य सत्पथे यन्मे हृदयोत्कटवता हरे न मे यन्मे न भारती में गमृषोपलक्ष्यते न वे क्वचिन्मे मनुष्यो मृषा गतिः न भारती में गमृषोपलक्ष्यते न वै क्वचिन्मे मनसो मृषा गतिः न मे ऋषिकाणि पतन्ति सत्पथे यन्मे रजोत्कण्ठयवता धृतो हरिः न मे ऋषिकाणि पतन्ति यन्मे रजोत्कण्ठयवता धृतो हरिः न भारती में गमृषोपलक्ष्यते न वै क्वचिन्मे मनसो मृषा गतिः न भारती में न मे ऋषिकाणि पतन्त्य सत्पथे यन्मे हृदयोत्कण्ठयवता धृतो हरिः न मे ऋषिकाणि पतन्ति सत्पथे यन्मे हृदयोत्कण्ठयवता धृतो हरिः न भारती में गमृषोपलक्ष्यते न वै क्वचिन्मे मनसा मृषो गतिः न भारती में गमृषोपलक्ष्यते न वै क्वचिन्मे मनसो मृषा गतिः न मे ऋषिकाणि पत्यन्त सत्पथे यन्मे हृदयकण्ठयवता धृतो हरिः न मे पतन्ति सत्पथे यन्मे हृदयोत्कण्ठयवता धृतो हरिः न भारती में गमृषोपलक्ष्यते न वैव क्वचिन्मे मनसो मृषा गतिः न भारती में गमृषोपलक्ष्यते न वे मनसो मृषा गतिः न मे ऋषिकाणि पतन्ति यन्मे हृदयोत्कण्ठयवता हरिः न मे ऋषिकाणि पतन्ति सत्पथे यन्मे हृदयोत्कण्ठयवता धृतो हरिः न भारती में गमुषोपलक्ष्यते न वै क्वचिन्मे मनसो मुषा गतिः
न भारती गमृषोपलक्ष्यते मनसो मनसो न मे ऋषिकाणि पतन्त्य सत्पथे यन्मे हृदौत्कण्ठ्यवता धृतो हरिः न मे ऋषिकाणि सत्यपे न भारती मे गमृषोपलक्ष्यते न वे क्वचिन्मे मनसो मृषा गतिः न भारती मे गमृषोपलक्ष्यते न वै मे मनसो मृषा गतिः न मे ऋषिकाणि पत्यन्त्य सत्यपथे यन्मे रुदो कण्ठयवता धृतो हरि न मे ऋषिकाणि पतन्त्य सत्पथे यन्मे हृदौत्कण्ठयवता धृतो हरिः Anybody left out? हरे कृष्ण प्रभु जी। नभाति मेऽङ्गमृषो प्रलक्ष्यते न वै कचिन्मे मनसो मृषा गतिः न भारती मनसो मृषा न मे ऋषिकाणि प्रतन्त सत्पथे यन्मे रदो कण्ठ्यवता द्रुतो हरिः न मे ऋषिकाणि पतन्त्य सत्पथे यन्मे हृदौत्कण्ठयवता हरि न भारती मे गमशोपलभ्यते न वे क्वचिन्मे मनसो मृषा गतिः न लभ्यते न मे ऋषिकाणि पत्यन्त सत्पथे यन्मे रदो कण्ठ्यवता धृतो हरिः न मे ऋषिकाणि पतन्त्य सत्पथे यन्मे हृदौत्कण्ठयवता धृतो हरिः न भारती मेऽङ्गिमुसोपलक्ष्यते न वे कवचिन्मे मनसो मुषा गतिः न भारती मेऽङ्गमुषोपलक्ष्यते न मे ऋषिकाणि पतन्त्य सत्पथे यन्मे रुदो कण्ठयवता धृतो हरिः न ऋषिकाणि पतन्त्य सत्पथे धृतो न भारती मे शोपलक्ष्यते न वे कश्चिन्मे मनसो मुषा गतिः न भारती न मे ऋषिकाणि प्रत्यन्त सत्पथे यन्मे
कान्त्यवतादुतो हरिः नमे ऋषिकाणि पतन्त्यसत्पथे यन्मेरुदोकण्ठ्यवतादृतो हरिः न भारती मेऽङ्गमृषोपलक्ष्यते न वे क्वचिन्मे मनसो मृषा गति न भारती मेऽङ्गमृषोपलक्ष्यते न मे ऋषिकाणि पतन्त्यसत्पथे यन्मेरुदो कण्ठयवता द्रुतो हरि न मे ऋषिकाणि पतन्त्यसत्पथे यन्मेरुदोकण्ठ्यवता द्रुतो हरिः न मे भारती मेघमृषोपलक्ष्यते न वै क्वचिन्मे मनसो मृषा गतिः न भारती मेघमृषोपलक्ष्यते न वै क्वचिन्मे मनसो मृषा गतिः न मे ऋषिकाणि पतन्त्यसत्पथे यन्मेरुदोत्कण्ठयवता धृतो हरि न मे ऋषिकाणि पतन्त्यसत्पथे यन्मेरुदोकण्ठ्यवता धृतो हरिः Anybody left out now? I think 5-7 મિનિટ ઓવર થઈ ગઈ છે. થેન્ક યુ વેરી મચ એવરીવન. કદાચ મને મદદ કરવા માટે તમે બધાએ હાર્ડવર્ક કર્યું છે. હરે કૃષ્ણ. ન કદી નહીં ભારતી વચનો બે બંધ અંગ હે નારદ મૃષા અસત્ય ઉપલક્ષ્યતે સિદ્ધ થાય છે ન કદી નહીં વૈ નક્કી ક્વચિત કોઈ પણ સમયે બે મારું મનસઃ મનનું વૃષા અસત્ય ગતિ પ્રગતિ ન અને નહીં બે મારી ઋષિકાળી ઇન્દ્રિયો ગતિ થાય છે અસત પથે ક્ષણિક બાબતોમાં યત કારણ કે બે મારા હૃદયમાં ઔત્કંઠ્યવતા ઘણી ઉત્કંઠા પૂર્વક ધ્રુત ધારણ કર્યા છે હરિ પૂર્ણ પરસોત્તમ પરમેશ્વરને
अनुवाद बाय श्रीला प्रभुपाद की जय। हे नारद, मैं पूर्ण पुरुषोत्तम भगवान श्री हरिना ચરણ કમળમાં ઘણી ઉત્કંઠાપૂર્વક આશ્રય લીધો છે, તેથી હું જે કંઈ કહું છું તે કદાપી મિથ્યા થતું નથી. ન તો મારી માનસિક પ્રગતિમાં કદી રૂકાવટ આવી છે અને ન તો કદી વિષયોની ક્ષણિક આસક્તિ વડે મારી ઇન્દ્રિયોનું અધપતન થયું છે. ભાવાર્થ વાંચવા માટે લલિત કુમાર વેદ પ્રભુજી અને બીના શાહ માતાજી બેઉએ હાથ ઊંચા કર્યા છે. બેઉનો લાભ લઈશું. શરૂઆત આપણે લલિત કુમાર વેદ પ્રભુજીથી કરીએ. બે મોટી સ્લાઇડ છે, એટલે પહેલી લલિત કુમારજી અને બીજું બીના માતાજી બીજી વાત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ભાવાર્થ બાય શ્રી લયસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદનો જય. નારદજીને વેદ જ્ઞાન આપનારા મૂળ પ્રવક્તા બ્રહ્માજી છે અને નારદજી તેમના વ્યાસદેવ અને એવા અનેક શિષ્યો દ્વારા આધ્યાત્મિક જ્ઞાનને દુનિયાભરમાં વિતરણ કરનારા છે. વેદ જ્ઞાનને અનુસરનારા બ્રહ્માજીના કથનોનો પરમ સત્ય તરીકે સ્વીકાર કરે છે. એ રીતે સર્જનની શરૂઆતથી જ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા સ્મરણાતીત સમયથી દુનિયાભરમાં અધ્યાત્મ જ્ઞાનનું વિતરણ થતું રહ્યું છે. ભૌતિક વિશ્વમાં બ્રહ્માજી સંપૂર્ણ મુક્ત જીવાત્મા છે અને અધ્યાત્મ વિદ્યાના કોઈ પણ નિષ્ઠાવાન અભ્યાસીએ બ્રહ્માજીના વચનોને અચૂક સ્વીકારવા જોઈએ. વૈદિક જ્ઞાનને અચ્યુત ગણવું જોઈએ, કારણ કે તે સ્વયં પરમેશ્વરમાંથી સીધે સીધું બ્રહ્માજીના હૃદયમાં આવ્યું છે અને બ્રહ્માજી સર્વશ્રેષ્ઠ સંપૂર્ણ જીવાત્મા હોવાથી તેઓ અક્ષરશઃ સત્ય છે. જેમણે ભગવાનના ચરણ કમળનો સર્વોપરી સત્ય તરીકે ઉત્કંઠાપૂર્વક આશ્રય લીધો છે, એવા બ્રહ્માજી ભગવાનના પરમ ભક્તો હોવાને કારણે જ આ શક્ય બન્યું છે. બ્રહ્માજીએ રચેલી બ્રહ્મ સંહિતામાં આ સૂત્રનો તેઓ વારંવાર ઉચ્ચાર કરે છે. ગોવિંદમ આદિપુરુષમ તમહમ અહમ ભજામી. હું આદ્ય ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ગોવિંદને ભજું છું. માટે તેમના આદિ ભગવાન ગોવિંદ સાથેના પ્રત્યક્ષ અને અત્યંત ઘનિષ્ઠ સંબંધને કારણે તેઓ સ્વાભાવિક રીતે જે કંઈ કહે છે, જે કંઈ વિચારે છે અને જે કંઈ કરે છે તે સર્વનો સત્ય તરીકે સ્વીકાર થવો જોઈએ. પોતાના ભક્તોની પ્રેમસભર દિવ્ય સેવા ભક્તિનો પ્રસન્નતાપૂર્વક સ્વીકાર કરનાર શ્રી ગોવિંદ ભક્તોના વચનો અને કાર્યોને સર્વથા રક્ષણ આપે છે. ભગવદ્ ગીતા 9.31 ભગવાન જણાવે છે, કૌંતેય પ્રતિજાનીહિ, હે કુંતી પુત્ર, તું તે કર. ભગવાન અર્જુનને ઘોષણા કરવા કહે છે તે સાથી, કારણ કે કેટલીક વખત દુનિયાવી પ્રાણીઓને સ્વયં ભગવાનનું ગોવિંદનું કથન વિરોધાભાસી લાગે, પરંતુ સવિશેષ ભગવાનના ભક્તના વચનોમાં સંસારીને કદી વિરોધાભાસ જણાતો નથી. ભક્તોને સવિશેષ રીતે ભગવાનનું રક્ષણ મળે છે, જેથી તેઓ અચ્યુત રહી શકે. તેથી સેવા ભક્તિ માર્ગની શરૂઆત ગુરુ શિષ્ય પરંપરામાં આવતા ભક્તની સેવાથી થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ભક્તો સદા મુક્ત હોય છે, પરંતુ તેનો અર્થ એવો નથી કે તેઓ અવ્યક્ત હોય છે. ભગવાન નિત્ય વ્યક્ત છે અને તેથી તેમનો ભક્ત પણ નિત્ય વ્યક્ત છે. મુક્ત અવસ્થામાં પણ ભક્તને તેની દૈહિક ઇન્દ્રિયો હોવાથી તે હંમેશા વ્યક્ત જ હોય છે. સંપૂર્ણ અન્યોન્ય પરસ્પર ભાવે ભગવાન ભક્તની સેવાનો સ્વીકાર કરતા હોવાથી ભગવાન તેમની સંપૂર્ણ આધ્યાત્મિક દેહાવસ્થામાં પણ એક વ્યક્તિ છે. ભક્તની ઇન્દ્રિયો ભગવાનની સેવામાં પરોવાયેલી હોવાને કારણે તે કદી મિથ્યા વિષયભોગથી લલચાઈને અવળે રસ્તે જતી નથી. ભક્તની યોજનાઓ કદી એળે જતી નથી અને આ બધું જ ભગવાનની સેવામાં ભક્તની દ્રઢ નિષ્ઠા અને શ્રદ્ધાને લીધે શક્ય બને છે. આ જ પૂર્ણત્વનો અને મુક્તિનો માનદંડ છે. બ્રહ્માથી માંડીને મનુષ્ય સુધી
જે કોઈ અદ્ય ભગવાન પરમેશ્વર શ્રી કૃષ્ણમાં ઉત્કંઠાપૂર્વક તલ્લીન બને તેને તરત જ મુક્તિના માર્ગે ચડાવવામાં આવે છે. ભગવદ્ ગીતામાં ભગવાન આની પુષ્ટિ કરે છે. માચ યોડવ્ય વિચારેણ ભક્તિ યોગેન સેવતે સગુણાન સમતિયેતાન બ્રહ્મભુવાય કલ્પતે. ભગવદ્ ગીતામાં 14.26. તેથી દિવ્ય પ્રેમ સભર સેવા ભક્તિના સંબંધે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના ગાઢ સંપર્કમાં રહેવાની જે કોઈ મનુષ્યની અંતઃકરણપૂર્વક તીવ્ર ઉત્કંઠા હશે તે કર્મ અને વચનમાં સદા અચલ રહેશે. પરમેશ્વર પરમ સત્ય છે અને જે કંઈ ખરા ભાવથી પરમ સત્ય સાથે સાંકળવામાં આવે તેને પણ તે જ આધ્યાત્મિક ગુણ પ્રાપ્ત થાય છે. તેથી વિરુદ્ધ પરમ સત્યના સાચા સંપર્ક વિના ભૌતિક વિજ્ઞાન અને વિદ્યાના જોરે ગમે તેટલું માનસિક અનુમાન કરવામાં આવે તો પણ તે મિથ્યા અને નિષ્ફળ પુરવાર થાય છે. માત્ર પરમ સત્યના સંપર્કમાં ન હોવાને લીધે આવા ઈશ્વરવિહીન અને અશ્વદ્ધાયુક્ત વચનો અને કાર્યો ભૌતિક રીતે ગમે તેટલા સમૃદ્ધ હોય છતાં તેમનો કદાપી વિશ્વાસ રાખી શકાય નહીં. ઢગલાબંધ શ્રદ્ધાવિહીનતાની તુલનામાં ભક્તિનો એક કણ પણ વધારે મૂલ્યવાન છે. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. થેન્ક યુ વેરી મચ બીના માતાજી અને લલિત વેદ પ્રભુજી. તો બંને સરસ રીતે વહેંચીને ખૂબ જ સુંદર રીતે પઠન કર્યું. આ એક સંવાદનો પાઠ છે. 33, 34 અને 34, 35 અને 36 એ 3 શ્લોકો નું એક જ મિનિંગ છે પણ વિવિધ રીતે કહેવાયેલું છે. જેમ આપણે જોયું તેમ 32, 31, 32 અને 33 શ્લોકોમાં જે 2 સવાલો હતા, બીજો સવાલ અને 5મો સવાલ એના જવાબ હતા. હવે આ 34 થી શરૂ થઈને 36 સુધી બ્રહ્માજી તેમના શિષ્ય નારદ મુનિ કે જે તેમના પુત્ર પણ છે તેમને સ્પિરિચ્યુઅલ માસ્ટર તરીકે સમજાવી રહ્યા છે પ્રભુ વિશે. શ્રીમદ ભાગવતમ સૌથી પહેલા લોર્ડ કૃષ્ણ શ્રી ભગવાન શ્રી કૃષ્ણએ હૃદયમાં ડાયરેક્ટલી, જેમ શિલા પ્રભુપાદની ભાષામાં આપણે કહીએ તો ઇન્જેક્શનથી શ્રીમદ ભાગવતમનું પૂરું પઠન બ્રહ્માજીને કરાવ્યું. બ્રહ્માજીની સમજ ખૂબ જ સારી, સરળ અને પરફેક્ટ હોવાથી તેમને આ શ્રીમદ ભાગવતમ પહેલું મળ્યું. ત્યાર પછી નારદ મુનિ પછી વ્યાસદેવ, કારણ કે નારદ મુનિના શિષ્ય વ્યાસદેવ હતા અને વ્યાસદેવ પછી સુખદેવ ગોસ્વામી, સુતા ગોસ્વામી વગેરે આગળ ભાગવત ચાલ્યું. આમ ડિસિપ્લિક સક્સેશનમાં જોઈએ તો શ્રીમદ ભાગવતમ વ્યાસદેવે લખ્યું તે પહેલા પણ હતું અને તે પહેલા ઘણા બધા વર્ષોથી હતું. શ્રીલા પ્રભુપાદ બીજે ઠેકાણે જણાવે છે કે આ ભાગવતમ ની હિસ્ટ્રી આદિ પુરુષ જેટલી છે. પ્રભુ કૃષ્ણ ભગવાનને આપણે આદિ પુરુષ કહીએ છીએ કારણ કે જ્યારે કોઈ ન હતું આ વિશ્વમાં, આ જગતમાં કે આ ભૌતિક મેનિફેસ્ટેશનની બહાર પણ, ત્યારે તે પુરુષ હતા અને તેથી આદિ પુરુષ પછી બીજું જો કોઈ સર્જન થયું હોય તો તે બ્રહ્મા. તેથી જ બ્રહ્મા એ આપણા કુદરતી સૌથી મોટા એન્જિનિયર ગણાય છે.
ત્રણ શબ્દો બહુ સારી રીતે વણેલા છે આની અંદર. જે કઈ કહે છે, જે કઈ વિચારે છે અને જે કઈ કરે છે. Thinking, saying and doing. ત્રણ વસ્તુઓ ગાંધીજી પણ કહેતા હતા કે એક સરખી હોવી જોઈએ. જે પણ કંઈ આપણે વિચારીએ તે જ આપણે બોલીએ અને તે જ આપણે કરીએ તો એ હિપોક્રસી ન ગણાય. કળિયુગમાં આપણે વિચારીએ કંઈક, બોલીએ કંઈક અને કરીએ તો સાવ જુદું છે. અને તેથી અનેક પિક્ચરોમાં આપણે પોલિટિશિયનો વિશે પણ જોઈએ છીએ કે આ બહુ કોમન છે. સાદી ભાષામાં એને હિપોક્રસી કહેવાય. અને આ હિપોક્રસી એ અવિદ્યાનું મૂળ છે. જ્યારે આપણામાં જ્ઞાન નથી હોતું ત્યારે આપણે આ પ્રકારના બિહેવિયર કરતા હોઈએ છીએ. બ્રહ્માજી સુંદર રીતે એ જણાવે છે કે તે સરેન્ડર અનટુ ધ લોર્ડ, પ્રભુને સંપૂર્ણપણે તેમનો આશ્રય લીધેલો છે. અને તે આશ્રય લીધેલો હોવાને કારણે તેમનામાં કેટલાક સારા ગુણો આપોઆપ આવ્યા છે. જેમ મેં તમને કીધું તે પ્રમાણે 34 થી 38 એટલે 5 થાય ને, 34, 35, 5 આ શ્લોકો it is not possible to completely know the Lord. પ્રભુને સંપૂર્ણપણે બધા જ પાસાઓથી જાણવા એ કોઈ પણ રીતે શક્ય નથી. આપણે આગળ જોઈશું તે પ્રમાણે એવું કહેવાય છે કે પ્રભુને પોતાને પોતાની કેટલી શક્તિઓ, કેટલી વિભૂતિ અને કેટલી ઓપ્યુલન્સ છે તેનો પૂરેપૂરો ખ્યાલ નથી. તો આપણે એમાં ક્યાં આપણી જાત ડુબાડવા. તદુપરાંત પ્રભુને જાણવા હોય તો તેમની દયા, તેમની મરસીની જરૂર છે. જો પ્રભુની ઈચ્છા હોય તો જ આપણે તેમને જાણી શકીએ અને તેની જેટલી ઈચ્છા હોય તેટલા જ આપણે જાણી શકીએ. અને આ પ્રભુને જાણવા એ અત્યંત ડિફિકલ્ટ વસ્તુ છે. 34મા શ્લોકમાં એ જણાવે છે બ્રહ્મા, I hold Lord Hari in my heart with great zeal. મારા પ્રભુને હું મારા હૃદયમાં રાખું છું અને એ ખાસી ઝીલ અને એન્થુઝિયાઝમથી. અને ધેટ્સ વાય, તે કારણે મારા શબ્દો કોઈ દિવસ ખોટા હોતા નથી. મારા માઇન્ડની, મારા મનનું જે પણ વર્કિંગ હોય છે એ કોઈ દિવસ ખોટું હોતું નથી. અને મારી ઇન્દ્રિયો કોઈ દિવસ ડિસ્ટ્રેક્ટ થતી નથી. પ્રભુને જો આપણે આવી રીતે સેવેલા હોય તો હંમેશા આ ત્રણ વસ્તુઓ સતત આપણને પ્રભુમય રાખે છે. અને તેથી જ આ સ્પિરિચ્યુઅલ માર્ગ કે આધ્યાત્મિક માર્ગમાંથી પડવાનો કોઈ સવાલ ઉભો થતો નથી. આમ શ્લોક બહુ જ સુંદર છે. અને પ્રભુને જ્યારે જો પૂરેપૂરા સેવ્યા હોય કે તેમનું જ્યારે પૂરેપૂરો આશ્રય લીધો હોય ત્યારે તમારામાં શું શું ફેરફાર હોય એ આ ત્રણ ફેરફાર વર્ણવેલા છે. તે હરિભક્તના શબ્દો, તે હરિભક્તનું મનનું કાર્ય અને તેની ઇન્દ્રિયો સંપૂર્ણપણે
તેના વશમાં હોય છે અને સંપૂર્ણપણે પરફેક્ટ હોય છે. સહેજ જરા આગળ જઈને જોઈએ તો તમે હવે આ જાણશો આવતીકાલે. I cannot understand the Lord, although I am. બ્રહ્માજી પોતે પોતાની દુઃખ વર્ણવી રહ્યા છે કે પોતાને શું એક તકલીફ છે, તો કે પ્રભુને હું સમજી શકતો નથી. શું શું છે મારામાં? ટૂંકમાં આ 4 વસ્તુઓ એ વર્ણવે છે કે બ્રહ્માજી પેલો કહે ને કે ભાઈ મેં આ બી કર્યું, આ બી કર્યું, આ પણ કર્યું. જેટલું તમે કીધું એટલું બધું કર્યું અને છતાં આ થયું નહીં. એ પ્રમાણે બ્રહ્મા અહીંયા કહી રહ્યા છે કે બધું જ જે વૈદિક વિઝડમ હોય એ ડિસિપ્લિક સક્સેશનમાં રહી અને મેં મેળવ્યું. ફિલ્ડ વિથ ઓસ્ટેરિટીઝ, મેં અનંત તપશ્ચર્યા કરી. વર્શિપ બાય ધી પ્રજાપતિઝ, બ્રહ્મા તેની પછી ઉત્પન્ન થયેલી પ્રજાપતિઝ વગેરે બ્રહ્માને જ પૂજતા હોય છે. એટલે હી ઇઝ બીંગ વર્શિપ્ડ, લોકો એની પૂજા કરે છે. An expert in mystic power and self-realization. તો બ્રહ્માની ક્વોલિફિકેશન કેટલી છે? વૈદિક વિઝડમ તેમણે મેળવ્યું છે, ડિસિપ્લિક સક્સેશન પરંપરાથી. તપશ્ચર્યા પુષ્કળ કરી છે, તેમની સતત પૂજા પ્રજાપતિ વગેરે લોકો કરતા હોય છે. અને તે પોતે યોગિક શાસ્ત્રમાં અને સેલ્ફ રિયલાઇઝેશનમાં એકા છે કે એક્સપર્ટ છે. આ બધું હોવા છતાં આઈ કેનોટ અન્ડરસ્ટેન્ડ ધ લોર્ડ, છતાં હું પ્રભુને સમજી શકતો નથી. પ્રભુમાંથી સૌથી પહેલા ઉત્પન્ન થયેલા ગર્ભોદક્ષાય વિષ્ણુમાંથી, કમળની નાડીમાંથી ઉત્પન્ન થયેલા બ્રહ્મા પોતે કહે છે કે હું પ્રભુને પૂરેપૂરા સમજી શકતો નથી. એટલે આપણે ક્યાં આગળ છીએ એનો થોડો ઘણો ખ્યાલ તો આપણને આવી જ જતો હશે. અને આમ આપણે ક્યારેય ફ્રસ્ટ્રેટ થવાની જરૂર નથી. આ હાલ બ્રહ્માજીના છે. અને એક શ્લોક બીજો લઈ લઈએ, 36મો શ્લોક. આવું એડવાન્સમાં કહું છું એટલે કે ત્રણેય વસ્તુઓ સંકળાયેલી છે. એટલે ક્યાંય કોઈનું છીનવી લેવું એવો કોઈ આશય નથી. ફક્ત તમને સિક્વન્સ રહે એટલે તમે કાલે ને પરમ દિવસે જયારે સાંભળો ત્યારે તમને ખ્યાલ હોય કે હા બરાબર આની સાથે આ જોડાયેલું છે. Even the Lord himself is unable to estimate his own limits. What to speak of others? જ્યારે પ્રભુને જ પોતાની લિમિટ શું છે તેનો ખ્યાલ નથી કે એસ્ટિમેટ કરી શકતા નથી, ત્યારે બીજા બધા ઇન્ક્લુડિંગ મી કે આવું જ શું. Therefore it is best for me to surrender unto the Lord's lotus feet. અને તેથી જ જ્યારે પ્રભુ એટલા બધા વિશાળ ને એટલા બધા અનંત છે કે એમને સમજી શકાય એવા પૂરા છે જ નહીં, તો પછી સમજવા કરતા તેમને આશ્રય લઈ અને તેમની સાથે એમના લોટસ ફીટ પાસે રહેવું એ જ ઉત્તમ છે. તેથી શું થાય? which destroys material existence. આજે ભૌતિક જગતમાં આપણું અસ્તિત્વ છે અને એને લઈને જન્મ મરણ રોગ અને વ્યાધિ અને ઓલ્ડ એજ જે છે એ આખાથી આપણે મુક્ત થઈએ જ્યારે આપણે મટીરિયલ એક્ઝિસ્ટન્સ જતું રહે. અને all auspicious સ્વસ્તિ આયના અને allow one to perceive all happiness. સુમંગલમ.
જ્યારે તમે આશ્રય પ્રભુનો લો, આ વિશાળ પ્રભુ, ત્યારે આ 3 ચેન્જીસ તમારામાં આવે. પહેલું, તમારું ભૌતિક એક્ઝિસ્ટન્સ જતો રહે. બીજું, તમે પોતે ઓલ ઓસ્પિશિયસ, બધું જ સારા થાવ. અને ત્રીજું, પરસીવ ઓલ હેપીનેસ, તમને બધા જ આનંદની, સુખનું અનુભવ થાય. ટૂંકમાં આ બધાનો ભાવાર્થ જોઈએ તો બહુ સાદો સીધો છે. ભગવાનને બહુ ડિટેલમાં સમજવા અને જાણવા અને એનો પ્રયત્ન કરવા કરતા આપણે ભગવાનને એટલા સમજીએ ને જાણીએ કે જેથી આપણી સામે જ્યારે આવે ત્યારે આપણને ખબર પડે. અને આ બધા પ્રયત્નો કરવા કરતા તેમના આશ્રય જઈ અને તેમના મય જીવન જીવીએ તો ખૂબ જ સુંદરતાથી મુક્તિ અને જીવનનું ધ્યેય છે પ્રાપ્ત થાય. એમનું કહેવું ટૂંકમાં એટલું જ છે. પ્રભુનો આશ્રય એ સદાને માટે સુંદર છે અને તે ફક્ત ભક્તિ માર્ગથી જ આવે છે. જ્ઞાન માર્ગ, યોગ માર્ગ, બધા જ માર્ગો ત્યાં સુધી પહોંચતા નથી. અને તેથી ભક્તિ માર્ગ એ જ ઉત્તમ છે અને ભક્તિ એ જ વસ્તુ આપણને પ્રભુ સુધી લઈ જશે. Any question, any doubts, any queries? માફ કરજો મારી ઉધરસ માટે. અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કોઈની સેવા? મિત્રવિંદ સુમુખી માતાજીએ ગૌ સેવા કરેલી છે. આપણે તેમના માટે હરિનામ મંત્ર બોલાવીએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ. દંડવત પ્રણામ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ માતાજી. દંડવત પ્રણામ.